મંગલાચરણની સાથે આપણે શરૂઆત કરીશું. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન બેંગલુરુ તરફથી ભગવદ ગીતાના કોર્સમાં. આજનો દિવસ 2, આજનો અધ્યાય 2 મંગલાચરણની સાથે આપણે શરૂઆત કરીશું. સ્ક્રીન વિઝિબલ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા પ્રભુજી. મને નથી દેખાતું. પાછી એ થઈ ગઈ. હવે વિઝિબલ છે? હા હવે છે. ઓકે. ઓમ અજ્ઞાનાતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલં શ્રીગુરુन् વૈષ્ણવાંશ્ચ. શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं શ્રીકૃષ્ણ ચૈતન્ય દેવં શ્રીરાધાન કૃષ્ણપાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિન ઇતિ નામિને. નમસ્તે આચાર્ય નમો આચાર્ય પદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌરકથા ધામ દયા નગર ગામ તારિણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ આદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. ખૂબ જ સરસ એવું ચેપ્ટર છે અધ્યાય 2. મને છે ને અધ્યાય 2 પણ બહુ ગમે. શું કામ ગમે એની હું તમારી સાથે ચર્ચા કરું 2 મિનિટ. એટલા માટે કે આપણે આખા જીવનમાં આખું જીવન વીતી જાય તો પણ આપણે જે શીખી નથી શકતા ને એ બધું આપણને બીજા અધ્યાયમાં આપણને બધું ભગવાન શીખવાડી દે છે. એટલા માટે મને અધ્યાય 2 બહુ ગમે. તમારા જે કાંઈ પણ મોસ્ટલી ક્વેશ્ચન હોય ને એ બધા તમારા અધ્યાય 2 માં ક્લિયર થઈ જાય છે. જો અધ્યાય 2 નું નામ જ છે ગીતાનો સાર છે ને. કોને ખબર છે કે અધ્યાય 2 માં આપણને એવી કઈ કઈ બાબત ખબર પડવાની છે? નવા પાર્ટિસિપેન્ટ માટે છે આ ક્વેશ્ચન, જૂના માટે નથી. કે કઈ કઈ એવી બાબત આપણને ખબર પડવાની છે જે આપણે જીવનમાં ડેલી રૂટીનમાં યુઝ કરતા હોઈએ છીએ? કોઈને કઈ ખ્યાલ છે? હરે કૃષ્ણ. કાલે આપણે ચર્ચા કરી તેના ઉપર થોડી ઘણી. ઓકે ઠીક છે. આપણે કાલના અધ્યાય ઉપર ફરીથી જઈએ. કાલનો અધ્યાય આપણે સંક્ષિપ્તમાં સમજી લેશું. કાલના અધ્યાયમાં આપણે જોયું અર્જુન વિષાદ યોગ. અર્જુન યુદ્ધ કરવા ના પાડી રહ્યા હતા એની પાછળ કઈ 5 કારણો હતા. હું તમને રિક્વેસ્ટ કરીશ કે જે કાંઈ પણ કારણો છે એ તમે ચેટ બોક્સમાં લખો કે તમને કયા કયા રીઝન ખબર છે કે અર્જુનજી ના પાડી રહ્યા હતા કે મારે યુદ્ધ નથી કરવું. અને બીજો આપણે યુદ્ધ કરવાનું કે હરે કૃષ્ણ. કઈ ક્વેશ્ચન હોય તો તમે હેન્ડ રેઝ કરીને કહેશો તો. ઓકે પૂર્ણ નાશ.
એટલે પાપ, કૌટુંબિક પરંપરા, ખૂબ સરસ. અ, તો આપણે હતા કે કાલનો જે અધ્યાય હતો એમાં હતું સૈન્યનું નિરીક્ષણ. જ્યારે પણ યુદ્ધ થવાનું હોય ત્યારે બંને સૈન્યોનું નિરીક્ષણ કરવામાં આવે છે કે સામેવાળા પક્ષમાં કોણ કોણ છે, એ લોકો પાસે કઈ કઈ ક્વોલિટી છે, આપણી પાસે કોણ કોણ છે અને આપણી પાસે શું ક્વોલિટી છે, આપણે જોવું જરૂરી છે. જે આપણે કાલે સમજી ગયા કે આપણા જીવનમાં પણ આપણે જીવન ખાલી જીવી રહ્યા છીએ, પણ આપણે આગળનો વિચાર કરતા નથી. આપણે જન્મ લઈને આવ્યા છીએ, બધી મોજ શોખ માટેની વસ્તુ આપણે વસાવતા હોઈએ છીએ અને એમાં આપણું આખું જીવન વ્યતીત કરી નાખીએ છીએ. અને આખો સમય નીકળી ગયા પછી આપણને એન્ડ મોમેન્ટ પર જ્યારે આપણે ફ્રી થઈ જઈએ છીએ, જેને આપણે રિટાયરમેન્ટ કહીએ છીએ, ત્યારે આપણે ફ્રી થઈ જઈએ છીએ અને પછી આપણે આ બધા ગ્રંથો આપણી પાસે લાવીને વાંચતા હોઈએ છીએ અને સમજવાનો પ્રયત્ન કરતા હોય છે. અને ત્યારે આપણને ક્લિક થાય છે કે આપણે જીવનમાં જે કાંઈ પણ કર્યું છે આ બધું અહીંયા ને અહીંયા જ રહેવાનું છે, આમાંથી આપણી સાથે કાંઈ જ આવવાનું નથી. તો એ જ બધું આપણને હવે અહીંયા ખબર પડવાની છે કે આપણે આપણો જે મહત્વનો સમય છે એ ક્યાં વ્યતીત કરશું, તેનું કેવી રીતે ફળ મળશે, એ બધું આપણને આજના અધ્યાયમાં ખબર પડવાની છે. તો આપણે જોઈએ કે અર્જુનજી જે યુદ્ધ કરવાની ના પાડી રહ્યા હતા, તો શું કામ ના પાડતા હતા? તો કરુણા. આપણે જોયા 5 કારણો, જેમાંથી પહેલું હતું કરુણા, કે બધા એમના આપ્ત સ્વકીય એટલે બધા રિલેટિવ લોકો હતા, જેમાં ગુરુ, પિતરાઈ, ભાઈ બધા લોકો હતા. આપણે જોયું એમના મિત્રો હતા, એટલે એમને કરુણા હતી. અને આપણે આ લોકોની માનસિકતા પણ જોઈ, દુર્યોધનની ને એની, છે ને, શું માનસિકતા હતી લોકોની, એ પણ આપણે જોઈ. પછી કોઈ આનંદ નથી. તો આપણે આજના અધ્યાયમાં આ બધા જે પ્રશ્ન થયેલા છે ને, આ 5 કારણો, આ 5 કારણોના આપણને આન્સર મળવાના છે. તો એમાંથી પહેલું છે કરુણા, જેમાં આપણને જવાબમાં ભગવાન કૃષ્ણ કહેશે કે આપણે શરીર નથી, તો આપણે કોણ છીએ આપણને આજે ખબર પડશે. હવે આપણને એવું થાય કે શરીર નથી તો પછી કોણ છે, ક્વેશ્ચન તૈયાર થાય છે ને, તો આપણને આજે ખબર પડશે. બીજું છે કોઈ આનંદ નથી, સ્વર્ગ કે રાજ્ય, આપણે અત્યારે જે ભોગવી રહ્યા છે ને એના વિશે આપણને ખબર પડશે. પાપનો ભય, ભક્તિ પ્રવૃત્તિ, કોઈ પાપ નથી, એટલે આપણે ભક્તિ પ્રવૃત્તિ જો કરીએ તો એમાં કોઈ પ્રકારનું પાપ આપણાથી થતું નથી, એટલે આપણને પાપનો ભય રહેતો નથી. કૌટુંબિક પરંપરાનો જે નાશ છે, એટલે વર્ણાશંકરને રોકવા માટે એક આદર્શ બનવું જોઈએ. આપણા બધાનું કર્તવ્ય છે. આપણે જે ગઈકાલે જોઈ રહ્યા હતા કે અર્જુનજી છે એ કોણ હતા? ક્ષત્રિય હતા. તેમનું કર્મ શું હતું? તો કે ધર્મ માટે યુદ્ધ કરવું. એવી રીતે આપણું પણ આપણા ધર્મના રિલેટેડ કર્મ કરવું, આ આપણું કર્મ છે, જે આપણે હંમેશા ભૂલી જતા હોઈએ છીએ. અને 5મું છે અનિર્ણયતા, એટલે કન્ફ્યુઝન વાળી સ્થિતિ, હું આ કરું કે ઓલું કરું, આ બંનેમાંથી શું કરું? તો દ્રઢ નિશ્ચયથી પ્રભુની સેવા કરવી જોઈએ. આપણે શું કામ સેવા કરવાની છે ને એ આપણને આજના અધ્યાયમાં ખબર પડશે. તો આપણે આજના અધ્યાયની શરૂઆત કરીએ. આપણે 5 કારણો જોઈ ગયા: કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરા અને અનિશ્ચિતતા એટલે અનિર્ણયતા. અધ્યાય 1 અને 2 આના વચ્ચેનું એક જે જોડાણ છે એના વિશે આપણે થોડી ચર્ચા કરશું. અગાઉના પ્રકરણમાં સંજય નિષ્કર્ષ કાઢ્યો હતું કે અર્જુન યુદ્ધ કરવા માટે ઈચ્છા ધરાવતો ન હતો, એટલે યુદ્ધ કરવાની ના પાડી રહ્યા હતા અર્જુનજી કે મારે યુદ્ધ નથી કરવું. તેનાથી ધૃતરાષ્ટ્રને આનંદ થતો હતો કે પાંડવો રાજ્યનો ત્યાગ કરશે. જો હવે સિચ્યુએશન સમજવા જેવી છે કે એક સાઈડ પહેલા શ્લોકમાં શું કહે છે સંજયજીને કે મામકા પાંડવા છે, મારા અને પાંડુના પુત્રો, એટલે આપણને ત્યાં એમની માનસિકતા ખબર પડી ગઈ કે કેવા છે. એમને તો બધું જોઈતું હતું, પોતાનું મારું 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 કરવું હતું. હવે અહીંયા શું થયું છે, જ્યારે સંજયજી સમજાવી રહ્યા હતા, આ બધું કહી રહ્યા હતા, એમને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત હતી વ્યાસદેવ પાસેથી, તો જ્યારે આ બધું કહી રહ્યા હતા ને તો એમને આનંદ થતો હતો અંદરથી કે હવે અર્જુન ના પાડે છે યુદ્ધ કરવાનું, એટલે આપણે જીતી ગયા. એટલે એને આનંદ થતો હતો કે હવે શું કરશે, પાંડવો બધું ત્યાગી દેશે કે નહીં, જાઓ દે, અમને યુદ્ધ પણ નથી કરવું અને કાંઈ નથી જોઈતું અમને, અને વનમાં ચાલ્યા જશે. તો એટલે અંદર ને અંદર આનંદિત થઈ રહ્યા હતા. હવે જ્યારે આનંદિત થઈ રહ્યા હતા ને તો ત્યારે સંજયે બીજો એટેક કર્યો. શું એટેક કર્યો? તો કે આ પ્રકરણમાં સંજય ધૃતરાષ્ટ્રને તેના પુત્રો માટે રાજ્ય ગુમાવવાની આશા રાખતા જોઈને કૃષ્ણ કેવી રીતે અર્જુનને યુદ્ધ માટે પ્રેરિત કરે છે ને એનું વર્ણન કરવાનું શરૂ કર્યું. પહેલા તો ખૂબ આનંદિત થઈ ગયા ધૃતરાષ્ટ્ર કે ચલો હવે આપણે જીતી જશું, અને બીજી જ ઘડીએ આખા પાસા પલટાઈ ગયા. શું પલટાઈ ગયા? તો ભગવાન અર્જુનને યુદ્ધ માટે કેવી રીતે પ્રેરિત કરે છે ને એ બધું આંખો દેખાઈને કહી રહ્યા હતા. આજનું ચેપ્ટર બહુ મહત્વનું છે. તમને બધાને વિનંતી છે કે તમે એક પેન અને બુક સાથે રાખજો અને નોટ ડાઉન કરતા રહેજો અને એને જીવનમાં ઉતારજો. આપણે 18મા દિવસે એની ચર્ચા કરશું કે તમારા જીવનમાં શું શું ચેન્જીસ આવેલા છે.
અર્જુનને તેના પોતાના ગુરુ અને પિતામહ સાથે યુદ્ધ કરવાનું કહેવામાં આવ્યું. શું ઇતિહાસમાં કોઈ આવો ભોગ આપેલ છે? આવી રીતે કોઈ સિચ્યુએશન તમને યાદ છે કે જેમ અર્જુને પોતાના ગુરુ અને પિતામહ સાથે યુદ્ધ કરવા માટે મજબૂર હતા અને કરવું પડ્યું? એવી કઈ કઈ ઘટનાઓ ખબર છે કોઈને? છે, ઘણી બધી ઘટનાઓ છે, જો યાદ કરશો તો. હા, બોલો માતાજી. હરે કૃષ્ણ. કોમલ માતાજીનો હેન્ડ રેસ છે. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રહલાદ મહારાજ અને હરી બોલ. ખૂબ સરસ. પ્રહલાદ મહારાજ વાળી ઘટના છે. હજી કોઈને કઈ કેવું છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બલી મહારાજ ઋષિ સરસ. ઋષિ પત્નીઓ. હરી બોલ. ખૂબ સરસ. તમે બધા જૂના પાર્ટિસિપેટ છો. કૃષ્ણ માટે બલિદાન. જો અહીંયા પિતા પુત્ર પ્રહલાદ મહારાજ, હિરણ્યાક્ષ અને બહુલાક્ષ, બરોબર ને, ચતુષ્કુમારોની જે કથા આવે છે એમાં કરેલું છે. એના પછી છે આપણને આ કથા ખબર છે ને બધાને, એટલે હું લેતો નથી. મોટો ભાઈ અને નાનો ભાઈ રાવણ અને વિભીષણ એક જ કુટુંબના હતા, છે ને. તો પણ વિભીષણ જ્યારે ભગવાન પાસે જાય છે અને બધું ચર્ચા કરે છે કે મને પણ સમજાય છે કે આ બધું ખોટું છે, મારો ભાઈ ખોટો છે કરીને, તો આવી રીતે બલિદાન આપ્યું હતું, આપણને બધાને ખબર છે. પછી યજમાન શુક્રાચાર્ય બલિ મહારાજની જે ઘટના આવે છે એમાં આપણે જોતા હોઈએ છીએ. જો ભાગવતમ પણ બહુ મહત્વનું છે. ભાગવતમના ક્લાસ ચાલે છે આપણા સવારે, એની માટેની લિંક પણ હું માતાજીને રિક્વેસ્ટ કરીશ કે ચેટ બોક્સમાં નાખી દેશે. તમે ભાગવતમ માટે પણ આગળ આવો. એમાં ઘણી બધી આપણને એવી બધી બાબતો ખબર પડશે જે અત્યાર સુધી આપણને કોઈ કીધી નહોતી. અને ભાગવતમ જ્યારે આપણે સાંભળીએ છીએ ને તો એનું પણ આપણને ફળ મળતું હોય છે. પતિ અને પત્ની, તો યાજ્ઞિક બ્રાહ્મણની પત્ની છે ને, આ બધી સ્ટોરીઓ છે, આ બધી ભાગવતમમાં આવે છે. કુટુંબ, તો કે માણસ જે છે, ભરત મહારાજની સ્ટોરી આવે છે, રઘુનાથદાસ ગોસ્વામીની સ્ટોરી છે, ભગવાન ચૈતન્ય મહાપ્રભુ છે, લક્ષ્મણજી છે, ભરતજી છે, પ્રભુપાદજી છે. આ બધાએ શું કરેલું છે આપણને બધાને ખબર છે ને. આગળ વધીએ. આજનો અધ્યાય થોડો મોટો છે, હું પ્રયત્ન કરીશ કે સમયસર પૂર્ણ થાય. આપણે પ્રકરણ 2 ની ઝાંખી જોઈએ તો કાલે આપણે જોયું કે અર્જુનજી એવા કન્ફ્યુઝનમાં આવી ગયા છે કે મારે શું કરવું જોઈએ, મારે યુદ્ધ કરવું જોઈએ કે મારે આપણું છોડી દેવું જોઈએ. મારા હાથ કાપી રહ્યા છે, મારું મોં સુકાઈ રહ્યું છે, ગાંડિયું મારા હાથમાંથી છૂટી રહ્યું છે અને મારા પગ હવે ઊભા રહેવા માટે તૈયાર નથી, એવી રીતે કહી રહ્યા છે. તો પછી ભગવાન ત્યાર સુધી બધું સાંભળે છે. જો ગઈકાલના ચેપ્ટરમાં ભગવાને કાંઈ જ કીધેલું નહોતું, હવે ભગવાન આજે બધું કહી દેશે, આજે એને તૈયાર કરશે. જે ક્વેશ્ચનો તૈયાર થયા છે ને એના આન્સર ભગવાનને કેવી રીતે આપે છે આ સમજવાનો પ્રયત્ન કરજો. શરીર અને આત્માનું વિશ્લેષણ કરશે. સૌથી પહેલા તો જ્યારે કહે છે ને કે કરુણા જાગે છે એને, તો એને શરીર અને આત્માનું વિશ્લેષણ કરીને કહેશે. પછી નિયત ફરજો, કે આપણું કર્તવ્ય શું છે, આપણે કર્તવ્ય હંમેશા નિભાવવું જોઈએ, એનાથી આપણે દૂર ભાગવું જોઈએ નહીં. એના પછી નિષ્કામ કર્મયોગ વિશે કહેશે અને લાસ્ટમાં મુક્ત આત્માના ગુણો. અંતિમ સમયમાં આપણને બધું ક્લિયર થશે. અહીંયા એક શ્લોક આપવામાં આવેલો છે, પણ એ પહેલા હું તમને સૂચિત કરી દઉં, તમને જણાવી દઉં કે આપણા જીવનમાં પણ જ્યારે ક્યારે પણ પ્રોબ્લેમની સિચ્યુએશન હોય અથવા તો એવું લાગે કે હું નિર્ણય નથી લઈ શકતો અથવા તો મને નિર્ણય લેતા નથી ફાવી રહ્યું, આપણે શું કરતા હોઈએ છીએ, ભગવાન પાસે જતા હોઈએ છીએ વિવિધ બાબતો માટે કે મને આ અપાવી દો, મને ઓલું જોઈએ છે, મારી આ મનોકામના પૂરી કરો, મારી ઓલી મનોકામના પૂરી કરો, છે ને. આપણે એવી રીતે ભગવાન પાસે માંગતા હોઈએ છીએ, પણ એકચ્યુઅલમાં આપણે ભગવાન પાસે એવું માંગવું ન જોઈએ. આપણે ભગવાન પાસે શું માંગવું જોઈએ એ અહીંયા આપણને ક્લિયર મળી રહ્યું છે. અર્જુનજી શું કરે છે તો કે ભગવાન કૃષ્ણના શરણે જાય છે. જ્યારે સિચ્યુએશન ખરાબ થાય છે ત્યારે આપણે કાંઈ માંગવાની બદલે આપણે ભગવાનને શરણાગતિ કરવી જોઈએ કે ભગવાન હું તમારા શરણે આવું છું. તો હવે આપણે સમજીએ આ શ્લોક દ્વારા એ શું કહી રહ્યા છે. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતા યચ્છ્રેયસ્યાને નિશ્ચિતં બ્રૂહિતં મે શિષ્યસ્તેહં સાધિ માં ત્વાં પ્રપન્નમ.
હવે હું મારી ફરજ વિશે મૂંઝવણ અનુભવું છું. શું કે છે, મારી જે ફરજ છે એમાં મને કન્ફ્યુઝન થઈ રહ્યું છે અને નબળાઈને કારણે હું સંપૂર્ણ સંયમ ગુમાવી બેઠો છું. આપણી સાથે પણ આ સિચ્યુએશન થાય છે. જ્યારે આપણે ડિપ્રેશનમાં જઈએ છીએ ને એ સિચ્યુએશનની વાત થઈ રહી છે કે આપણને નિર્ણય લેતા નથી ફાવતો, આપણને કન્ફ્યુઝન થાય છે કે હવે હું શું કરું. આ સ્થિતિમાં હું તમને કહી રહ્યો છું કે મને સ્પષ્ટપણે જણાવો કે મારા માટે શ્રેષ્ઠ શું છે. આપણે ભગવાનને હંમેશા શું કહેવું જોઈએ કે મને હવે એ ગાઈડન્સ આપો કે મારા માટે શું યોગ્ય છે. એની બદલે આપણે શું કરતા છે, ભગવાન પાસે જઈને આપણે આપણી મનોકામના કહેતા હોઈએ છીએ. ભગવાન પાસે કશું માંગવાની જરૂરત હોતી નથી. ભગવાન પાસે ખાલી શું માંગવાનું છે કે મારી માટે યોગ્ય શું છે ને મને એ તમે જણાવો. હું તમારો શિષ્ય છું અને એક આત્મા તમને સમર્પિત થયો છું. કૃપા કરીને મને સૂચના આપો. જો શું કે છે, ભગવાન પાસે કઈ માંગે છે કે મને યુદ્ધ જીતાડી દો કે આમ કરો? શું કે છે, મારી માટે શું યોગ્ય છે ને એ તમે મને જણાવો. તો આપણે પણ જીવનમાં હંમેશા યાદ રાખવાનું છે, કોઈ પણ વખતે આપણી સાથે આવી સિચ્યુએશન થઈ જાય તો આપણે ભગવાનના પાસે જઈને કઈ માંગવાનું નથી, ખાલી શું કહેવાનું છે કે મને યોગ્ય રસ્તો બતાડો. મારી માટે યોગ્ય શું છે, મારી માટે કલ્યાણકારી શું છે, મારી માટે શ્રેષ્ઠ શું છે ને બસ એનો માર્ગ બતાડો. અને એકવાર આપણે ભગવાનને શરણે જઈએ છીએ ને તો ભગવાન આપણને એનો આન્સર પણ આપતા હોય છે. એ જ રીતે આપણે આપણા જીવનમાં કૃષ્ણને કેવી રીતે શરણાગત થઈ શકીએ એ તમારે ચેટ બોક્સમાં લખવાનું છે. ભગવાન કૃષ્ણ એક શ્રેષ્ઠ શિક્ષક છે. શું કામ? તો શિક્ષકની ક્વોલિટી કઈ કઈ હોવી જોઈએ? તો સૌથી પહેલી ક્વોલિટી હોય છે કે સાંભળે છે. આપણે જોયું કે અધ્યાય 1 જે છે, મૌન હતા, બધું સાંભળતા હતા. અર્જુનજી ના પાડી રહ્યા હતા કે મારે યુદ્ધ નથી કરવું છે ને, તો સાંભળી રહ્યા હતા. જસ્ટ તો આખો પહેલો અધ્યાય જે છે એમાં શું છે, સાંભળે છે ભગવાન, કઈ જ બોલતા નથી. શું એક્ઝેક્ટલી એને પ્રોબ્લેમ થઈ રહ્યો છે ને બધું સાંભળી રહ્યા છે. ગીતાનું જ્ઞાન ત્યારે જ આપે છે જ્યારે અર્જુન તૈયાર થાય છે અને શરણે જાય છે. તો આપણે પણ ભગવાન પાસે જઈએ છીએ અને ભગવાનને કહે છે મારે આ મનોકામના પૂરી કરો, ઓલી મનોકામના પૂરી કરો. ભગવાન નહીં કરે. જ્યાં સુધી તમે ભગવાનને શરણાગત નહીં થાઓ ત્યાં સુધી ભગવાન એક પગલું આગળ નહીં પૂરું કરે. કારણ આપણે તો તૈયાર હોવા જોઈએ ને, આપણામાં એટલી ભક્તિ હોવી જોઈએ ને કે આપણે ભગવાનને મનાવી શકીએ, અને એ ક્વોલિટી આપણામાં હોતી નથી. સ્મિત અર્જુન પર ગુસ્સો નથી કરતા કે તું યુદ્ધ કરવાની ના પાડે છે, અરે આ ખોટું છે, એવું નથી કરતા. સ્મિત હાસ્ય સાથે આ બધી ક્વોલિટીઓ છે, શીખવાની જરૂરી છે આપણને. કે તમે કાલ સવારે, હું ભૌતિક જગત સાથે બહુ રિલેટ કરીને તમને એટલા માટે સમજાવું છું કે તમને સમજાશે કે આપણે ક્યાં ક્યાં ભૂલો કરીએ છીએ. એટલે આપણે આ પહેલું જે લેવલ છે એ આપણે એટલા માટે ભૌતિક જગત સાથે કનેક્ટ કરીને સમજાવતા હોઈએ છીએ કે સ્મિત હાસ્ય બહુ મહત્વનું છે. જ્યારે પણ તમે કોઈ સાથે ચર્ચા કરતા હો, સામેવાળાની રિએક્શન જો તમને જોઈતી હોય, આપણે વાત કરી હતી ને કે કેવી રીતે તમે વર્તશો તો સામેવાળાનું રિએક્શન, અહીંયાથી શીખવા જેવું છે. આપણે કે કોઈની પણ સાથે બોલતા વખતે જો તમે થોડું સ્મિત હાસ્ય સાથે બોલશો ને તો સામેવાળાનો ગુસ્સો પણ ઠંડો થઈ જશે. આ બોલવાની એક ક્વોલિટીમાં આવે છે. બધું નોટ ડાઉન કરજો. બધું યાદ નહીં રહે તમને, બધું નોટ ડાઉન કરવું પડશે તમારે બધું. કારણ આપણે બધું સાંભળે ને બધું યાદ નથી રહેતું આપણને. હું પણ જ્યારે ક્લાસ કરું ત્યારે હું નોટ ડાઉન કરતો આવી. તો સ્મિત હાસ્ય સાથે હંમેશા વર્તન આપણું બહુ જરૂરી છે. શાંતપણે બોલવું બહુ જરૂરી છે. આપણને કેટલો પણ ગુસ્સો આવે એને કંટ્રોલ આપણે આપણા રીતે કંટ્રોલમાં રાખવો જરૂરી છે. સામેવાળાને દેખાડવાનું નથી કે આપણને ગુસ્સો આવી રહ્યો છે. આ બધી ક્વોલિટી છે ને બહુ મહત્વની છે આપણામાં વિકસિત કરવી. આગળ શું કહે છે, નમો પણ તૂટતા નહીં. કોઈ દિવસે તૂટવું ન જોવે, ઝૂકી જવું જોઈએ. કારણ આપણે કહીએ છીએ ને ઝૂકવાથી કઈ આપણે નીચા થઈ જતા નથી. એવી રીતે આપણે સાંભળતા હોઈશું બોલતા વખતે. તો એ પણ ક્વોલિટી ક્યાંથી આવે છે શીખવામાં? આપણને ભગવદ્ ગીતાથી જ મળેલી છે. ટૂંકમાં તરત જ બધા પ્રશ્નોના જવાબ આપી દીધા ભગવાને. અધ્યાય 2માં બધા જેને કન્ફ્યુઝન હતું બધા ક્વેશ્ચનના આન્સર ફટાફટ આપી દીધા, શોર્ટકટમાં. એ પણ એકદમ શોર્ટકટમાં. અર્જુનને પ્રોત્સાહિત કરતા હતા. શું કરતા હતા? એને પ્રોત્સાહિત કરતા હતા. આપણે પણ જીવનમાં શું કરતા હોઈએ છીએ? આપણે ભૌતિક જગતમાં એટલા બધા સંકળાઈ ગયા છે કે આપણે પોતે કોણ છે ને એ જ ખબર નથી. એટલે આપણે પ્રોત્સાહિત જ કરી નથી શકતા, જેને આપણે સેલ્ફ મોટિવેશન કહીએ છીએ, નથી કરી શકતા. અને આપણને ખબર નથી આપણે કોણ છે. અર્જુનને વિકલ્પો આપ્યા, ઓપ્શન આપ્યા કે તને જેવું ઠીક લાગે ને એવું તું કર, તારા ઉપર કોઈ પ્રકારનું બર્ડન નથી. સેમ ભગવાન આપણને પણ કહેશે, આગળના અધ્યાયોમાં પણ આવશે. ભગવાન કહેશે મેં તને બધું જ્ઞાન આપેલું છે, હવે તારી ઈચ્છા, તને જેમ યોગ્ય લાગે એમ તું કર. તો આ બધી ક્વોલિટી એક શિક્ષકમાં હોય છે.
જ્યારે પણ ભગવાન કૃષ્ણ બોલે છે, ભગવદ્ ગીતા કહે છે ત્યારે આપણે જોયું છે કે અર્જુન ઉવાચ, સંજય ઉવાચ, શ્રી ભગવાન ઉવાચ. હવે આજના અધ્યાયમાં આપણને સાંભળવા મળશે ભગવાન ઉવાચ, કારણ ભગવાન બોલવાના છે. ત્યાં કૃષ્ણ ઉવાચ કેમ નથી કહેતા? આનો આન્સર તમારે મને ઝૂમ ચેટમાં આપવાનો છે. આપણે લાસ્ટમાં એની ચર્ચા કરીશું. આ શું છે, કોઈને ખબર છે? હરે કૃષ્ણ. નવા પાર્ટિસિપેટ, જૂનાઓને તો બધાને ખબર હશે. શું દેખાઈ રહ્યું છે તમને સ્ક્રીન પર? વિશ્વરૂપ દર્શન. ના. ભગવાનના અનુભૂતિના 3 તબક્કા હોય છે. એ 3 તબક્કા એવી રીતે છે: બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. કયા તબક્કા છે? બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. અને આપણે એક્ઝામ્પલની સાથે સમજીએ કે આપણે રોજ સવારે ઉઠીએ છીએ, આપણને સૂર્યનારાયણ દેવતાના દર્શન થાય છે, સૂર્યપ્રકાશ મળે છે, બધાને ખબર છે ને? તો હવે એને જ આપણે રિલેટ કરીને સમજીએ કે આ એક્ઝેક્ટલી છે શું? બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો એ જે સૂર્યનો જે પ્રકાશ છે ને, એ પ્રકાશ એટલે બ્રહ્મ. શું છે? તેજ ભગવાનનું, બ્રહ્મ. પરમાત્મા એટલે જે સૂર્યનો જે ગોળો છે ને, એ જે ગ્રહ છે, જે ગોળો છે, એ એટલે પરમાત્મા. અને ભગવાન એટલે જે સૂર્યનારાયણ દેવતા છે, એ ભગવાન. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો અત્યારે આપણે જોઈએ છીએ આ ચતુર્ભુજ સ્વરૂપ છે ભગવાનનું, શંખ ચક્ર ગદા પદ્મ. તો આ શેમાં આવશે? કોણ કહેશે? હરે કૃષ્ણ. પરમાત્મામાં. હા, પરમાત્મા. શું કામ પરમાત્મામાં? જે બીજા સ્ટેજનો છે. હા, બ્રહ્મ જ્યોતિ નથી, પણ ભગવાનનું પરમાત્મા સ્વરૂપ છે. સ્વરૂપ છે. તો ભગવાન કૃષ્ણ છે, એમણે આખું બધું સર્જન કરેલું છે. આજે પૃથ્વીને આ બધું આવે છે ને, તો આપણને એટલું જ ખબર છે અત્યાર સુધી, જેટલું આપણને દેખાય છે ને, આપણને એટલું જ ખબર છે કે આ સૂર્ય છે, સૂર્યમાંથી કિરણ આવે છે, બસ એટલું જ ખબર છે. પણ એ સૂર્ય ભગવાન જે છે, જે સૂર્ય જે કહીએ ને આપણે કે આટલો મોટો ગોળો છે, બસ આપણને ગોળા પ્રમાણે જ ખબર છે, કારણ આપણે અત્યાર સુધી એટલું જ સમજેલું છે. પૃથ્વી છે આપણને ખબર છે, 14 લોક છે આપણને ખબર છે કે નથી? કે એનું નિર્માણ કેવી રીતે થયું આપણને ખબર છે કે નથી? તો જે મહાવિષ્ણુ છે, એમના રૂપકૂપોમાંથી, મહાવિષ્ણુના રૂપકૂપોમાંથી આ આખા બ્રહ્માંડનું સર્જન થયેલું છે. ખબર છે? આ નહીં ખબર હોય, જે જૂના પાર્ટિસિપેટ છે એમને ખબર હશે, નવા પાર્ટિસિપેટને નહીં ખબર હોય કે આ આખી રચના કેવી રીતે કરેલી છે. અને એના પછી નાભિ કમળમાંથી 14 લોક, બ્રહ્માજીની ઉત્પત્તિ થાય છે, પછી 14 લોક સંભાળે છે. અને જે શિરોદક્ષાય વિષ્ણુ જે છે, એ દરેક જીવના હૃદયમાં વાસ કરે છે, જે આ શંખ ચક્ર ગદા પદ્મ વાળું સ્વરૂપ આપણે જોઈએ છીએ. અને આપણે આગળના અધ્યાયોમાં ઇન ડિટેલ્સમાં ચર્ચા કરશું. તો આ છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, બરાબર ને? શ્રી કૃષ્ણ. કેમ? તેમની પાસે ટોટલ કલાઓ હતી, છે ને? ટોટલ કલાઓ એટલે કેવી કલાઓ? કઈ કઈ હોય પહેલા તો એ ખબર છે તમને? અત્યારે આપણે ઘણા બધા એવા બ્રહ્મચારી લોકો જોઈએ છે જે પોતાને ભગવાન સમાન બતાડતા હોય છે, પણ એ ક્વોલિટી કઈ હોવી જોઈએ? તો 6 ઐશ્વર્ય હોય છે. એ 6 ઐશ્વર્ય જેનામાં હોય ને, એ ભગવાન કહી શકાય. આપણે જો કૃષ્ણ ભગવાનની વાત કરીએ, કૃષ્ણ ભગવાનમાં કઈ કઈ ક્વોલિટી હતી? કોને ખબર છે? હરે કૃષ્ણ. સૌથી વધારે અમીર હતા કે નહીં? દ્વારકા આખું સોનાની નગરી હતી, છે ને? સૌથી સુંદર દેખાતા હતા, બરાબર? સૌથી સુંદર દેખાતા હતા ને, તો એ પણ એક ક્વોલિટી છે. તો એ જે 6 ક્વોલિટી છે ને, એ તમારે ચેટ બોક્સમાં લખવાની છે કે કઈ 6 ક્વોલિટી છે. મેં 2 કહી દીધી છે, હજી 4 બાકી છે, તમારે લખવાની છે. આપણે એની વિશે ચર્ચા કરશું. અધ્યાયની શરૂઆત કરીએ. પહેલો જ શ્લોક છે. પ્રશ્ન પૂછ્યો તો ને અર્જુનજીએ કે હું કોણ છું? ભગવાન હવે જવાબ આપશે ને. દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતિ. શું કે છે દેહિનોસ્મિન યથા દેહે, કે એક દેહમાંથી બીજા દેહમાં કેવી રીતે? તો કે કૌમારમ યૌવનમ જરા. આપણે જન્મ લઈએ છીએ, જો રાઈટ સાઈડના પિક્ચરમાં બતાડે છે કે આપણે જન્મ લઈએ છીએ તો ધીરે ધીરે શું થાય છે? એનું વિકાસ થાય છે, ધીરે ધીરે મોટા થાય છે, ઘરડા થાય છે, અને પછી મૃત્યુ પામે છે, એમ આપણે સમજીએ છીએ.
અત્યાર સુધી તો આપણને એમ જ ખબર છે કે મૃત્યુ પામે છે ને, કારણ કે આપણને પૂરું જ્ઞાન બીજા અધ્યાયનું મળ્યું નથી. તો કે મૃત્યુ પામે છે તો પછી શું થાય છે? તો કે કાંઈ નહીં, કે પછી આગળ ચાલવાનું છે. તો કે આવું આ જે સિચ્યુએશન છે આ થવાની જ છે, આનાથી તારે મૂંઝવવાની જરૂર નથી. અને તું તો ધીર પુરુષ છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી કોઈ દિવસે ભ્રમિત ન થાય, કોઈ દિવસે આમાં ફસાય નહીં. તો આપણે સૌથી પહેલા ધ્યાનમાં રાખવાનું છે કે જેણે જન્મ લીધો છે એ જવાનું તો છે જ. આ જે શરીર છે, આ શરીર એકવાર પ્રાપ્ત થયું છે તો એ નષ્ટ પણ થવાનું છે. જો જેની શરૂઆત થાય છે ને એનો અંત ફિક્સ છે. શું છે? જે કોઈ પણ બાબતની શરૂઆત થવાની છે એનો અંત નિશ્ચિત છે, ખાલી એનો ટાઈમ ડ્યુરેશન અલગ અલગ હોય છે. શું આત્માનો નાશ થઈ શકે છે? હમણાં આપણે ચર્ચા કરીને કે જેની શરૂઆત થાય એનો અંત નિશ્ચિત છે. તો શું આત્માનો નાશ થઈ શકે છે? નવા પાર્ટિસિપેટ આન્સર આપો. હરે કૃષ્ણ. ના, આત્મા અમર છે. ના પ્રભુજી. આત્મા અમર છે એમ સાંભળ્યું છે, બરાબર ને? તો આપણને ભગવદ્ ગીતાના કયા શ્લોકમાં ખબર પડે છે? તો કે નૈનમ છિંદંતિ શસ્ત્રાણી, છે ને? જો આવી ગયો શ્લોક આપણી સામે, નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈન ક્લેદયંત્યાપો ન શોષયતિ મારુત. શું કે છે? ભગવાને આ સમજાવી રહ્યા છે કે જ્યારે પણ કોઈ પણ આત્મા છે, આ દેહધારી મનુષ્ય જે કોઈ પણ છે, એ ખાલી દેહનો નાશ થાય છે, આત્માનો નાશ થતો નથી. તો ભગવાને આ સમજાવી રહ્યા છે કે આત્મા કોઈ દિવસે કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીંજવી શકાતો નથી, કે પવનથી સૂકવી શકાતો નથી. આ જે એલિમેન્ટ્સ જે કે છે, આ શેના એલિમેન્ટ્સ છે? આપણને બધાને ખબર છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, છે ને, અને આકાશ. આ બધું આપણા બોડીના રિલેટેડ છે. આ બધા જ એલિમેન્ટ્સ આપણા બોડીમાં છે ને? તો વિચાર કરો, આપણી જે આત્મા છે એ શરીરના અંદર છે અને આ બધા એલિમેન્ટ્સથી ઢાંકેલી છે. આ એલિમેન્ટ્સ બધા વયા જશે, પણ એ આત્માનું કોઈ દિવસે અંત નિશ્ચિત નથી, કોઈ દિવસે અંત થવાનો નથી. કેમ? તો આપણે બધા ભગવાનના અંશ છીએ. આગળના અધ્યાયમાં આપણને એ પણ ક્લિયર થશે કે આપણે બધા કોણ છીએ? ભગવાનના અંશ છીએ. આગળ વધીએ. જો હવે અર્જુનજી કહેતા હતા ને કે હું આ લોકોને મારીશ તો મને પાપ લાગશે, તો ભગવાન અહીંયા હવે આન્સર આપે છે કે હતો વા પ્રાપ્સ્યસી સ્વર્ગમ જીત્વા વા ભોક્ષ્યસે મહિમ તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય કર અને યુદ્ધ કર. શું કે છે અહીંયા? હે કુંતી પુત્ર, કાં તો તું યુદ્ધના મેદાનમાં માર્યો જઈશ અને સ્વર્ગીય ગ્રહ પ્રાપ્ત કરીશ, અથવા તો તું જીતીને પૃથ્વીના સામ્રાજ્યનો આનંદ માણીશ. તેથી ઉઠ અને નિશ્ચય સાથે લડ. આપણે પણ જીવનમાં શું કરતા હોઈએ છીએ? થોડુંક આપણા મન જેવું ન થાય કે આપણે તરત પાછા બેકવર્ડ થઈ જતા હોઈએ છીએ, પાછા આવી જતા હોઈએ છીએ, નર્વસ થઈ જઈએ છીએ, નારાજ થઈ જઈએ છીએ, રડવા માંડીએ છીએ અને ન ઉપાડવા જવા પગલા ઉપાડીએ છીએ. ત્યારે ભગવાન અહીંયા શું કહે છે કે તારું કર્તવ્ય કર્મ છે એનાથી તું ભાગી શકીશ નહીં. ભાગીશ તો શું થશે એનું બી અહીંયા આપણને રીઝન બતાડશે કે તું જો ભાગી જઈશ તો તને લોકો કેવી રીતે નામ મૂકશે, અને જો તું જીતી જઈશ તો શું થશે કે છે અહીંયા બે જ ઓલા થઈ શકે છે. જો કર્તવ્ય કર્મ કરવા કે છે, કર્તવ્ય કર્મ કરીશ તો બે એના રિઝલ્ટ આવશે. કયું રિઝલ્ટ આવશે? તો કે એક તો તું યુદ્ધ કરીશ તો મેદાનમાં માર્યો જઈશ. હવે જે વીરગતિને પ્રાપ્ત થાય એને તો બધા યાદ રાખે છે ને, જે વીરગતિ પ્રાપ્ત થાય એને તો બધા યાદ રાખે. અને જે વીરગતિ પ્રાપ્ત થશે, જે કર્મ કરતા કરતા પોતાના ધર્મનું રક્ષણ કરતા કરતા જે મૃત્યુ એને આવી જશે, તો એ શું થશે? તો એને ડાયરેક્ટ સીધું સ્વર્ગમાં જવા મળે છે. ક્યાં મળે છે? સ્વર્ગમાં. તો અર્જુનને બેનિફિટ થયો કે પૃથ્વી લોક ઉપરથી ડાયરેક્ટ સ્વર્ગમાં જઈ શકશે જો વીરગતિને પ્રાપ્ત થઈ ગયા તો. અને સમજો જીતી ગયા, યુદ્ધ જીતી ગયા તો શું થશે? તો કે પૃથ્વીના સામ્રાજ્યનો આનંદ માનીશ, રાજા, આખું પૃથ્વીનું સામ્રાજ્ય મળશે. તો એ બંને જગ્યાએ ફાયદા છે. પણ ક્યારે ફાયદા છે? તો કે જ્યારે તું આ યુદ્ધ કરીશ ને તો. ભગવાન જો એને બહુ શોર્ટકટમાં સમજાવી રહ્યા છે, આપણને આ સમજાવી રહ્યા છે. આપણે અર્જુનની જગ્યાએ પોતાને રાખવાનું છે ને ભગવાન આપણને આ સમજાવી રહ્યા છે. શું કે છે કે તું તારા કર્તવ્ય કર્મથી ભાગીશ નહીં, ઉઠ અને તારું નિયત કર્તવ્ય કર્મ કર. જ્યારે તું નિયત કર્તવ્ય કર્મ કરીશ તો આ જ બે રિઝલ્ટ તને બી મળશે કે એક તો તું સીધો સ્વર્ગમાં જઈશ, કાં તો પછી જે તને જે કાંઈ માણવું છે ને એ પણ તું માણી શકીશ. જેમ અહીંયા પૃથ્વીના સામ્રાજ્યનો આનંદ માણવાની વાત કરે છે ને, એવી રીતે આપણે પણ આનંદ લઈ શકીએ છીએ. પણ ક્યારે? તો કે ઉઠ અને નિશ્ચય સાથે લડ. આપણે આ જ નથી કરી શકતા. આપણે થોડું ઓલું થઈ જાય એટલે પાછળ આવી જતા હોઈએ છીએ.
તો આ હંમેશા આપણે યાદ રાખવાનું છે. જો અહીંયા બતાડી રહ્યા છે કે તું યુદ્ધ કરીશ તો બે બાબત થશે. એક તો જીતી જઈશ તો આખા સામ્રાજ્ય પર રાજ્ય કરીશ, અને જો વીર ગતિને પ્રાપ્ત થઈશ તો બી તું સ્વર્ગ લોકમાં જવાનો છે. તો બંને સાઈડ તારા ફાયદા છે. પણ ક્યારે ફાયદા છે? જ્યારે તું નિશ્ચય સાથે યુદ્ધ કરીશ, તો તારું કર્તવ્ય કર્મ કરીશ. તો આપણું પણ કર્તવ્ય કર્મ હજી સુધી આપણને ખબર નથી છે ને, આપણે બીજા ચેપ્ટરમાં પહોંચે છે, હજી સુધી આપણને ખબર નથી. પણ આપણને પણ જ્યારે કર્તવ્ય કર્મ ખબર પડશે કે આપણે કયા માર્ગ પર ચાલવાનું છે, તો આપણને પણ આ જ બંને ફાયદા ભગવાને આપેલા છે. એટલે કીધું કે અર્જુનની જગ્યાએ પોતાને રાખજો, કે આપણે જો ભગવાને કીધેલા રસ્તા ઉપર ચાલશું તો આપણને સ્વર્ગ પ્રાપ્ત થશે, અથવા તો પછી શું મળશે આપણને? આખું સામ્રાજ્ય. જેમ અર્જુનજીને આખું સામ્રાજ્ય ઓલું કરવા મળ્યું, એવી રીતે આપણને પણ આ ભૌતિક જગતનો લાભ લેતા આવડશે. અને ભગવાન એમ નથી કહેતા કે તું બધું છોડીને મારી પાસે આવી જા. ભગવાન ખાલી આપણને યોગ્ય રસ્તો બતાડી દે છે કે આ રસ્તો છે, તને જે જન્મ મળ્યો છે ને એનો આ રસ્તો છે, આ રસ્તા ઉપર ચાલીશ તો તને આ બધું મળશે. આપણે જેમ ચેક કરતા હોઈએ ને, 10મી 12મી આપણે જ્યારે પૂરી કરીએ ને પછી આપણે અલગ અલગ લાઈન તૈયાર થાય. ડોક્ટર માટે સાયન્સ લેવું પડે, પછી સીએ થવું હોય તો કોમર્સમાં જવું પડે છે ને. અલગ અલગ આપણે એન્જિનિયર માટેની અલગ લાઈન હોય, એની માટેની અલગ શાખા હોય. તો એ જેવી રીતે અલગ અલગ રસ્તા છે ને, એવી રીતે આપણા ભૌતિક જગતમાં પણ અલગ અલગ રસ્તા છે. તો ભગવાન આપણને બિલ્ડ કરાવે છે કે તારે આ કરવું છે ને, તો તું આ રસ્તા પર જઈશ તો તને આ મળશે, તું આ રસ્તા પર જઈશ તો તને આ મળશે. એવી રીતે અર્જુનને સમજાવી રહ્યા છે, જે આપણે ભૌતિક જગતમાં સમજવાની જરૂરત છે. આગળ વધીએ તો કે છે શું થશે જો તું યુદ્ધ નહીં કરે તો શું થશે? તો આ પણ આપણી માટે છે. જો આપણે આપણું નિયત કર્તવ્ય કર્મ નહીં કરીએ તો આપણી સાથે પણ શું થશે? તો અહીંયા સમજાવી રહ્યા છે કે તારા દુશ્મનો તારું વર્ણન ઘણા નિર્દય શબ્દોમાં કરશે અને તારી ક્ષમતાનો તિરસ્કાર કરશે. તારા માટે આનાથી વધુ પીડાદાયક શું હોઈ શકે? અને આપણે કેવી રીતે સમજવાનું છે? આપણા જીવનમાં જો આપણે કરશું નહીં. હવે અર્જુનજી હતા એ કોણ હતા? યોદ્ધા હતા, ધનુર્ધારી હતા છે ને, ક્ષત્રિય ધર્મના હતા. ક્ષત્રિય ધર્મનું કામ શું હોય? યુદ્ધ કરવું ધર્મ માટે. હવે જો એ ન કરે તો શું કે વીર યોદ્ધા આસીને પણ યુદ્ધ ન કર્યું એટલે આ કેવો છે? તો કે નિર્દય છે ને, ડરપોક છે. આ તો ડરપોક છે, અને ન બોલવા જેવા વેણ એને બધા બોલશે અને એને બધું સાંભળવું પડશે. જેમ આપણી સાથે પણ થાય છે. આપણે નાનાથી મોટા થઈએ છીએ અને ઘણી બધી આપણને એવી ઓપોર્ચ્યુનિટી આપણી સામે આવે છે, પણ આપણે તક ધરતા નથી અને આગળ વધતા નથી. પછી એક સમય થાય ને પછી આપણને કોઈને કોઈ કામ બોલે, અરે તારે આ કરવું જોઈતું હતું ને, તારે ઓલું કરવું જોઈતું હતું ને. પછી ત્યારે આપણને એવું થાય કે સામેવાળો મને બોલીને ગયો. શું કામ બોલીને ગયો? આપણે ચાન્સ આપ્યો એને બોલવાનો એટલે એ બોલીને ગયો. જો આપણે આપણું નિયત કર્તવ્ય કર્મ કર્યું હોત તો આપણને જે જોઈતું હતું એ મળી જાત. અને આપણને જે જોઈએ છે એ જો મેળવવું હોય ને તો ભગવદ્ ગીતા આખી આપણે જીવનમાં ઉતારવી જરૂરી છે. તો આપણને જે જોઈએ છે ને એ બધું મળી જશે. તમને 18મા અધ્યાયમાં ક્લિયર કરશે ભગવાન કે કેવી રીતે બધું મળી જશે. આગળ વધીએ. ખૂબ સરસ શ્લોક છે. નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. શું કે છે કે નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમ અપ્યસ્ય. સ્વલ્પ એટલે નાનામાં નાનું, ધર્મસ્ય એટલે ધર્મના રિલેટેડ, ત્રાયતે મહતો ભયાત તો મોટાથી મોટા ભયમાંથી હું તારું રક્ષણ કરીશ. ક્યારે? તો કે નાનામાં નાનું તું ધર્મ માટે કોઈ પણ કર્મ કરીશ ને તો. અહીંયા વાત ચાલુ હતી ને હમણાં કર્મ કરવાની, તો કે મારા માટે એટલે ધર્મ માટે જો તું કર્તવ્ય કર્મ કરીશ તો. અહીંયા એ સમજવા જેવું છે. આપણે શું કે છે? આ પ્રયાસોમાં કોઈ ખોટ કે ઘટાડો થતો નથી. આપણે જો ભગવાનની ભક્તિ કરતા હોય, આપણે જો ભગવાનના ભક્તિના માર્ગ પર હોઈએ. એક એક્ઝામ્પલ સાથે સમજીએ આપણે કે જો આપણે ડેલી ભગવાનની આરાધના કરતા હોય, ભગવાન નામ લેતા હોય તો આપણું મન શાંત રહે. અને આપણું મન શાંત હોય ને તો આપણને નિર્ણય લેવાની ક્ષમતા મળે છે. જ્યારે પણ નિર્ણય લેવા હોય ત્યારે મન શાંત હોય ત્યારે નિર્ણય લેવા જોઈએ. ક્રોધમાં કે વધારે ખુશ હોય ત્યારે આપણે નિર્ણય લેવા જોઈએ નહીં, કારણ કે નિર્ણય આપણા હંમેશા ખોટા પડતા હોય છે, કે એ નિર્ણય આપણને ત્રાસદાયક ઠરતા હોય છે. તો નિર્ણય ક્યારે લેવાની હોય? તો કે એકદમ શાંત હોય ને ત્યારે. તો માણસ શાંત ક્યારે રહે? જ્યારે એ ભગવાનની ભક્તિ કરશે ને તો એનું માઇન્ડ શાંત હશે. અને ભગવાનની ભક્તિ કરે છે તો ભગવાન પોતે કહી રહ્યા છે, ભગવદ્ ગીતા ભગવાને કીધેલી છે. ભગવાન પોતે કે છે શું કે છે? સ્વલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય. તું નાનામાં નાનું પણ જો કામ કરીશ તો ત્રાયતે મહતો ભયાત, મોટાથી મોટા ભયમાંથી હું તારું રક્ષણ કરીશ. આ ભગવાન કહી રહ્યા છે. પણ ક્યારે? જ્યારે આપણે ભક્તિ માર્ગ પર હશું ત્યારે, જ્યારે આપણે ભગવાનની આરાધના કરતા હશું ત્યારે. આપણે ખાલી મંદિરમાં જઈને દર્શન કરીને આવતા રહેશું તો એને ભક્તિ કરેલી ન કહેવાય. ભક્તિ એટલે શું? કે આપણે એમનું નામ સ્મરણ કરેલું છે. એક એક્ઝામ્પલની સાથે હજી આપણે સમજીએ. સમજો
કે આપણે કોઈ પણ એક વ્યક્તિ આપણે ફિક્સ કરી લઈએ કે કોઈ પણ એક વ્યક્તિ છે, આપણે ડેલી એના ટચમાં છીએ, કન્ટિન્યુઅસ એના ટચમાં છે, તો એની સાથેનો આપણો જે સંબંધ છે એ કેટલો ઘનિષ્ઠ થઈ જાય, ક્લોઝ સંબંધ થઈ જાય ને આપણો એની સાથેનો. અને જ્યારે ક્યારે પણ આપણને જીવનમાં પ્રોબ્લેમ આવે તો આપણે સૌથી પહેલા કોને પકડીએ? જે આપણા એકદમ નજીક હોય, જે ક્લોઝ હોય, આપણે એને જ પકડીએ ને કે ભાઈ મને આ પ્રોબ્લેમ છે, કે બેન મને આ પ્રોબ્લેમ છે. અથવા તો અમુક સમય તો આપણને કહેવાની જરૂર નથી હોતી, એ લોકો એ સમજી જાય છે કે આ કંઈક તો અડચણમાં લાગી રહ્યો છે, તો લાગી રહી છે. ક્યારે? જ્યારે તમે એના ટચમાં હો ને ત્યારે. સેમ એઝ અહીંયા છે. આ જો આ બંને અલગ અલગ છે. ભક્તિ માર્ગ અલગ છે, આધ્યાત્મિક જગત અને ભૌતિક જગત આ બંને અલગ અલગ છે. તમે જો આધ્યાત્મિક જગતના લેવલ ઉપર ચાલશો તો ભૌતિક જગતમાં તમને કોઈ હરાવી શકશે નહીં. તમે એમાં કહીએ ને આપણે કે જોવાની પણ જરૂર નથી તો બી તમે સક્સેસ થતા જશો. તો અહીંયા એ જ કહે છે કે જ્યારે તમે ભગવાનના ટચમાં હો છો તો તમને જ્યારે ક્યારે બી પ્રોબ્લેમ આવશે તમને ખબર બી નહીં પડે કે તમને ક્યારે હેલ્પ થઈ ગઈ. ભગવાન કયા બેઝ પર આવીને તમને મદદ કરી જશે ને તમને ખબર પણ નહીં પડે. તો એટલે કીધું છે અહીંયા, અને આ ભગવાને કીધેલું છે, આ બધું નોટ ડાઉન કરજો, આ બધું સાથે લઈ જજો કે નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહોતવાયા. તું જો નાનામાં નાનું કોઈ પણ ધર્મના રિલેટેડ હતું તો મારા રિલેટેડ કર્મ કરીશ તો નિશ્ચિત રૂપથી તું કોઈ પણ પ્રોબ્લેમમાં હોઈશ કે કોઈ પણ અડચણમાં હોઈશ એમાંથી હું તારું રક્ષણ કરીશ. આ ભગવાને કીધેલું છે. આગળ શું કહે છે તો કે યાવાનાર્થ ઉત્પાને સર્વત સંપ્લુતોદકે તાવાન સર્વેષુ વેદેષુ બ્રાહ્મણસ્ય વિજાનત. શું કહે છે કે જે હેતુઓ એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થાય છે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. શું કહે છે? જો આપણે સ્ટડી શું કામ કરીએ છીએ, આપણે સ્કૂલમાં શું કામ જઈએ છીએ, આપણે કે આપણે વ્યવસ્થિત ભણશું, જ્ઞાન લેશું તો જીવનમાં આપણે કંઈક તો કરશું, બરાબર ને? એ આપણો ઉદ્દેશ છે. ભૌતિક જગત સાથેનો આપણો ઉદ્દેશ છે કે પૈસા કમાવવા, ગાડી, બંગલો, ઘર એનો ઉદ્દેશ છે. એની માટે આપણે તૈયારી કરીએ છીએ. અહીંયા જે કહેવામાં આવે છે શું છે ખબર છે? એના આગળની જે ગતિ છે ને એ આપણે સુધારવી હોય ને તો એની માટે અહીંયા કહે છે કે જે હેતુઓ એક નાના કુવાથી સરે છે, કે કોઈ પણ એક તમે ઉદાહરણ લઈ લો કે નાનામાં નાની નદી હોય છે, એનું ઉગમ સ્થાન જો તમે જોશો તો ટીપે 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 એનું ઉગમ થયેલું હોય છે, બરાબર? અને લાસ્ટમાં જઈને ક્યાં મળે છે તો કે વિશાળ જળાશયમાં, મહાસાગરોમાં જઈને મળે છે ને? એવી જ રીતે આપણે પણ શું છીએ તો આપણે એક નદી સમાન છીએ. અને આપણે જ્યારે આ બધા વેદોને સમજી લેશું, આ બધા વેદોનો આશ્રય લેશું, અને જો આપણે સમજશું, જીવનમાં ઉતારશું તો શું સિદ્ધ થઈ જશે કે આપણે પણ એકવાર ભગવાન સુધી પહોંચી જશું, ભગવાનની પ્રાપ્તિ કરી લઈશું. આ અહીંયા સમજાવી રહ્યા છે. આપણે આને આવી રીતે સમજવાનું છે. આગળ શું કહે છે? આપણે એ બધું કેમ નથી સમજી શકતા? પ્રોબ્લેમ કેમ આવે છે કે મને બહુ ઈચ્છા થાય છે ભક્તિ કરવાની, મને બહુ ઈચ્છા હોય છે ભગવાનનું અનુકરણ, પણ હું નથી કરી શકતો, મારથી નથી થઈ રહ્યું. તો શું કામ નથી થઈ રહ્યું ને? અહીંયા ફરીથી ભગવાન આન્સર આપી રહ્યા છે કે શું કામ નથી થતું. તો કે છે વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેકે કુરુ નંદન બહુ શાખાય નંતશ્ચ બુદ્ધયો વ્યવસાયના. શું કહે છે કે આપણી જે બુદ્ધિ છે ને એ આપણે 10 જગ્યાએ લગાડીને રાખી છે. ફોર એક્ઝામ્પલ, અત્યારે જો આપણે સમજવું હોય તો એને આપણે અત્યારે લાઈવ સમજી લઈએ. અમુક લોકો ક્લાસ ચાલુ છે તો સામે બેસેલા છે, અમુક લોકોએ કેમેરા ઓફ રાખેલો છે. હવે કેમેરા ઓફ છે તો આપણને ખબર નથી કે એક્ઝેક્ટલી કરી શું રહ્યા છે, બરાબર ને? કોઈ કંઈક કામ કરતું હશે અને હેડફોન લગાડીને સાંભળતું હશે, કોઈક ટ્રાવેલિંગ કરી રહ્યા હશે, સાંભળતા હશે. તો આપણે આપણા બુદ્ધિને શું કર્યું છે? 2 જગ્યા પર ડિવાઇડેડ કરેલી છે. આવી જ રીતે આપણે જીવનમાં શું કરીએ છીએ? આપણે એક રસ્તા ઉપર નિશ્ચય નથી કરતા, એક રસ્તાને આપણે પકડતા નથી, અને આપણે બહુ શાખા, ઘણી બધી શાખાઓ વાળો, એટલે ઘણી બધી બાબતોમાં આપણે રચ્યા પચ્યા રહીએ છીએ. જેના લીધે શું થાય છે? આપણે પ્રોબ્લેમેટિકમાં આવી જઈએ છીએ, આપણને કન્ફ્યુઝનની સ્થિતિ થઈ જાય છે કે હું આ કરું કે હું ઓલું કરું કે હું ઓલું કરું કે હું ઓલું કરું. અને આપણે કોઈ એક માર્ગ ઉપર આપણે કહીએ ને એક છેડેથી બીજે છેડે જવું હોય તો આપણે નોનસ્ટોપ જવું પડે છે, આજુબાજુના રસ્તા ઉપર ધ્યાન દેવાનું નથી, તો જ આપણે એક છેડેથી બીજે છેડે પહોંચી શકીએ છીએ. એટલા માટે જે ઘોડો હોય છે આપણે જોઈએ છે ઘોડાની આગળ આમ લગાડવામાં આવે છે. શું કામ? કે આજુબાજુ જોવે નહીં. તો એવી જ રીતે આપણે આ સમજવું જરૂર છે. કહે છે કે હે કુરુનંદન, જેવા માર્ગ પર છે તેઓ ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે. કયા માર્ગ પર? ભક્તિ માર્ગ પર. ભક્તિ માર્ગ પર હોય એટલે મન શાંત હોય. મન શાંત હોય એટલે એનું નિશ્ચય પણ થયેલો હોય, દ્રઢ નિશ્ચય હોય કે મારે તો આ જ કરવાનું છે, અને એને કઈ ટેન્શન હોતું નથી. અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે. જો અહીંયા કહે છે ને એનું ધ્યેય પણ એક જ હોય છે. અને જેવો દ્રઢ નિશ્ચય નથી
તો એ લોકો શું છે કે તેમની બુદ્ધિ ઘણી બધી શાખાઓમાં વિભક્ત થઈ ગઈ છે. હું આમ પણ કરીશ, હું આમ પણ કરીશ, હું ઓલું પણ કરીશ, હું આ પણ કરીશ, હું ભગવાનના કઈ કે ને કે હું ભગવાનના ધામમાં પણ જઈશ અને હું અહીંયા ભૌતિક જગતનું પણ બધું મોજ માણી લઈશ. બે રસ્તા ઉપર કોઈ દિવસે ચલાય નહીં. આપણે કહેવામાં ને બે બોટ હોય, વહાણ હોય બે, એના ઉપર જો આપણે પગ રાખીએ તો 100% આપણે ડૂબવાના છીએ. પણ જો એક જ બોટ ઉપર આપણે રહેશું તો એ આપણને કિનારે તો પહોંચાડશે કે નહીં પહોંચાડે? તો આ જ આપણે શીખવાની જરૂર છે કે આપણે અત્યારે શું કરી રહ્યા છીએ. ઘણી બધી જગ્યાએ આપણા મગજને આપણે લગાડી રાખ્યું છે, એ ઘણી બધી જગ્યાએ ન લગાડતા, એને એક જ માર્ગ પર લગાડી રાખવું જરૂરી છે. અને એક માર્ગ પર લગાડવા માટે નિશ્ચય કેવી રીતે કરવાનું છે? તો જ્યારે આપણે ભક્તિ માર્ગ કરશું ને તો આપણું મન શાંત રહેશે. એ વગર આપણું મન કોઈ દિવસે શાંત રહેતું નથી. તમે જો સવારે હજી એક એક્ઝામ્પલ લઈ લઈએ આપણે, તમે જો સવારે ઉઠતા હો ને તો ઘણા બધાને આદત હશે ઉઠ્યાની સાથે હાથમાં મોબાઈલ લેતા હશે. હાથમાં મોબાઈલ લઈને પછી ચેક કરે, અથવા તો ઓલું અત્યારે તો ઓલા નાના વિડીયોનું આવે ને એ જોતા હોય આમ આમ કરીને, બરાબર ને? બધા સાથે, ઘણા લોકો સાથે એવું થતું હશે, ઉઠતાની સાથે હાથમાં મોબાઈલ લે છે. તો આ શું છે કે આપણું મન કોઈ દિવસે શાંત હોતું જ નથી. ઉઠે એટલે ચાલુ થઈ જાય ક્યાંક ને ક્યાંક, કંઈક ને કંઈક. તો આ બાબત છે, એને કંટ્રોલ કરવું બહુ જરૂરી છે. આગળ પણ આવશે મનને કંટ્રોલ કરવાની વાત. આગળ આવીએ. આ બધાને આ શ્લોક ખબર છે, પણ એનું મિનિંગ શું છે એક્ઝેક્ટલી ખબર નથી. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુર્ભૂ મા તે સંગોસ્ત્વ કર્મણી. શું કે છે? તને તારું નિયત કર્તવ્ય કરવાનો અધિકાર છે. જો ભગવાન અહીંયા ના નથી પાડી રહ્યા. શું કે છે? તું જે કરી રહ્યો છે, હું તને એમ નથી કહેતો કે બધું છોડ અને ભક્તિ માર્ગ પર આવી જા. ભગવાન એમ નથી કહી રહ્યા, પરંતુ તને કર્મના ફળ પર અધિકાર નથી. આનો અર્થ શું? આપણે કોઈ પણ કર્મ જ્યારે કરતા હોઈએ તો આપણે શું કરીને કરીએ છીએ? મને જોઈએ છે, મને ઓલું કરવું છે, આ મારું છે, કોઈક ને કોઈક ફળ માટે થઈને આપણે કર્મ કરીએ છીએ. તો ભગવાન એ જ કહે છે કે તું તારું કર્મ કર. કયા ઓલાથી કર, કેવું માઇન્ડ રાખીને કર? તો આ મારું અધિકાર છે એટલે હું કરી રહ્યો છું. આનું એકદમ ઉત્તમ ઉદાહરણ એટલે આપણા ઘરમાં કોણ? તો કે આપણા માતા પિતા. આપણા પિતા સવારે ઉઠીને ડ્યુટી પર જાય, સાંજે ઘરે આવે છે ને, કોઈ દિવસે સંભળાવે છે કે નહીં હું તારી માટે કરું છું? ખબર છે મારું કર્મ જ છે, આમ મારે કરવું જ પડવાનું છે. આપણી મમ્મી સવારે ઉઠે ત્યાંથી તે રાતના બધા સુઈ જાય ત્યાં સુધી જાગરણ કરે, રસોઈ બનાવે, કપડાં ધોવે, બાકીના બધા બાબતો, છોકરાઓનું બધું જોવાનું, બધાનું જોવે છે ને. પણ કોઈ દિવસે એમ કે છે કે નહીં નહીં આ મારું કામ નથી? એને ખબર છે એનું કર્તવ્ય શું છે, એનું કર્તવ્ય પૂરું પાડે છે. બસ આવી જ રીતે આપણું પણ કર્તવ્ય છે જે આપણે કરવાનું છે, પણ ફળની અપેક્ષા રાખીને નથી કરવાનું. આપણી માતા કે પિતા કોઈ દિવસે ફળની અપેક્ષા નથી રાખતા કે હું તારી માટે તારા કપડાં ધોઈ આપું છું, હું તને જમવાનું બનાવી આપું છું, તો તું મને આ. કોઈ દિવસે નહીં કહે. તમારા પિતા પણ તમને કોઈ દિવસે નહીં કહે કે હું તારી માટે કમાવા જાઉં છું, તો તું મારી માટે. કોઈ દિવસે નહીં. ખબર છે એને કે કર્તવ્ય શું છે. આવી જ રીતે આપણું દરેક જણનું કર્તવ્ય હોય છે, આપણે ભૂલી જઈએ છીએ. તો આને કે આ જે આપણે ઉદાહરણ લીધું છે ને, એ જ ઉદાહરણ અહીંયા લાગુ થાય છે. ભગવાન એ જ સમજાવવા માંગે છે કે તું ફળની ઈચ્છા નહીં રાખ. ફળ ઉપર તારો અધિકાર નથી. તું ખાલી તારું કર્તવ્ય કર્મ કર. ફળ પછી હું આપીશ. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મનું ફળ કે કારણ માનીશ નહીં, અને સ્વકર્મ કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. એવું પણ નથી કરવાનું કે આ મેં કર્યું છે, મારા લીધે થયું છે. કોઈ દિવસે નહીં સમજવાનું આપણા લીધે અહીંયા કશું જ થતું નથી. જ્યાં સુધી ભગવાનની ઈચ્છા નથી હોતી ને ત્યાં સુધી આપણાથી કઈ જ થતું નથી. એટલું ધ્યાનમાં રાખવાનું છે. જે આ પ્રકૃતિ પણ ચાલી રહી છે એ બધી એના જ આધીન છે, આપણે પણ એના જ આધીન છે. તો એવું કોઈ દિવસે નથી સમજવાનું, કારણ આપણે ઘણી વાર એવી રીતે સમજતા હોઈએ છીએ કે અમુક કોઈ બાબત થઈ ગઈ, અરે મારા લીધે થયું. આનું ખૂબ સરસ ઉદાહરણ આપણે જ્યારે આમાં અમુક યુથ પણ છે એટલે હું એ ઉદાહરણ આપીશ કે આપણે જ્યારે સ્ટડી કરતા હોઈએ છીએ, આખું વર્ષ આપણે સ્ટડી કરીએ અને પછી અંત સમયમાં આપણને રિઝલ્ટ મળે છે, બરાબર ને? તો આપણે રિઝલ્ટ આવે ને, સારું આવે ને, તો આપણે શું કહે, અરે હું પાસ થઈ ગયો. અરે પણ તું પાસ શું કામ થયો? તો કે હું ભણતો હતો એટલે. અરે પણ તું ભણવા બેઠો કેવી રીતે? તો કે મારી માં અથવા મારા પિતાજી મને ટોકતા હતા કે ભણવા બેસ, ભણવા બેસ. અરે તો એ શું કામ કહેતા હતા? ભગવાને સૂચવ્યું ને, ત્યારે એને તમને કીધું. અનુભવ છે એટલે તમને કીધું ભણવા બેસ, ભણવા બેસ. તમે ભણવા બેઠા, બળજબરી બેઠા, પણ બેઠા, રિઝલ્ટ મળ્યું. ત્યારે તમે ભણતા હતા ત્યારે તો તમને ઈચ્છા નહોતી ભણવાની, કે શું ઘડે ઘડે મમ્મી ને પપ્પા મને ભણવા પર પ્રેશર આપે છે, ભણવા પર પ્રેશર આપે છે. ત્યારે તો તમને ખબર નહોતું ફળ શું મળવાનું છે. તમે વગર ફળની અપેક્ષાએ તમે કર્મ કર્યું, તમને ફળ મળ્યું. બસ આ જ રીતે છે કે આપણે કોઈ દિવસે પણ જે કાંઈ પણ કરીએ છીએ તો મેં કર્યું, મારા લીધે થયું, કોઈ દિવસે સમજવાનું નથી. એનાથી અહંકારમાં વધારો થશે અને આ અહંકાર માણસને લઈને ડૂબે છે. આ નોટ ડાઉન કરી રાખજો. ક્યાં
બહુ જરૂરી છે આ બધું સમજવું. આગળ વધીએ. શ્રી ભગવાન વાચ પુરુષોત્તમ પરમેશ્વર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાર્થ, જ્યારે માણસ માનસિક ઉપદ્રવમાંથી ઉત્પન્ન થતી તમામ પ્રકારની ઇન્દ્રિય ઈચ્છાઓનો ત્યાગ કરે છે અને જ્યારે તેનું મન એકલા સ્વમાં જ સંતોષ મેળવે છે ત્યારે તે શુદ્ધ દિવ્ય ચેતનામાં હોવાનું કહેવાય છે. શું કહે છે ભગવાન અહીંયા? એને સમજાવી રહ્યા છે કે માનસિક ઉપદ્રવમાંથી ઉત્પન્ન થતી તમામ પ્રકારની ઇન્દ્રિય ઈચ્છાઓ એટલે શું? આપણે કંઈક જોઈ છીએ ને તરત આપણી ઈચ્છા તૈયાર થઈ જાય કે અરે મને ઓલું ભાવે છે, ચલો મને આ ખાવાનું મન થયું, અરે મને ઓલી ગાડી ગમે છે, ચલો મને ઓલી ગાડી જોઈએ છે, અને પછી એના પાછળ પછી અલગ અલગ પેટરાઓ આપણે ચાલુ કરી દેતા હોય છે. તો ભગવાન અહીંયા એ જ કહે છે કે જ્યારે માણસ માનસિક ઉપદ્રવમાંથી ઉત્પન્ન થતી, હવે આ માનસિક ઉપદ્રવ છે ને મનમાં વિચાર કર્યો ને આપણે, એમાં ઉત્પન્ન કર્યું ને, અને શું કરીએ છીએ તો તમામ પ્રકારની ઇન્દ્રિય ઈચ્છાઓ, કેમ તો કે ઇન્દ્રિયને ભોગવવું છે ને, તો એની ઈચ્છાઓ આપણને થાય છે. જ્યારે એનો ત્યાગ કરી દે છે ને ત્યારે તેનું મન એકલા સ્વમાં જ સંતોષ મેળવે છે, ત્યારે એને સંતોષ થાય છે કે જે છે ઓકે છે, શું જે છે ઓકે છે, એમાં સંતોષ મેળવવો જરૂરી છે. જ્યારે ત્યારે તમે એમ વિચાર કરશો કે નહીં મને આ પણ ભોગ ભોગવવો છે, ઓલો પણ ભોગ ભોગવવો છે, તો એનું આગળ શું પરિણામ આવે છે ને એ પણ ભગવાન આપણને સમજાવીને જશે આથી. કે શુદ્ધ દિવ્ય ચેતનામાં હોવાનું કહેવાય ક્યારે? જ્યારે આપણે જે હોય એમાં સંતોષ રાખીએ ને તો. જો અહીંયા દેખાય છે આપણને સ્ટોરી, ખબર છે પ્રહલાદ મહારાજની સ્ટોરી છે, આપણને બધું ખબર છે એમના વિશે, એટલે હું વધારે ચર્ચા કરતો નથી. હવે જો ખૂબ સરસ, જ્યારે આપણે કોઈ પણ બાબત જોઈ જઈએ છીએ અને પછી આપણે એનું ચિંતન કરીએ છીએ તો આપણા જીવનમાં શું શું અનર્થ થાય છે ને એ ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે. કથિત રીતે નિર્દોષ ચિંતન અતૃપ્ત વાસના અને ક્રોધમાં કેવી રીતે પરિવર્તિત થઈ શકે છે અને વ્યક્તિના પતનનું કારણ બને છે એ આપણને હવે અહીંયા ખબર પડશે. આ બે શ્લોક મારા આ અધ્યાયના સૌથી ફેવરેટ શ્લોક છે અને આ તમારે સાથે લઈને જવાના છે. રોજ સવારે ઉઠીને તમે જો આ સાંભળી પણ લીધું હતું તો સમજીને પછી ઘરની બહાર પડશો ને તો તમે ઘણું કઈ અચીવ કરશો. શું કામ એ આપણે સમજીએ. શું કે છે અહીંયા? ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ ઉપજાયતે સંગાત સંજાયતે કામાત ક્રોધ અભિજાયતે. શું કે છે? ધ્યાયતો વિષયાન પુંસ, જ્યારે તમે વિષયોનું ચિંતન કરો છો, જ્યારે તમે ઇન્દ્રિયના પદાર્થનું ચિંતન એટલે શું કે ભોગ ભોગવવા માટે મને આ ભાવે છે તો કે જીભ માટે કરી રહ્યું, મને ઓલું ગમે છે તો આંખ માટે, મને આ સાંભળવું છે કાન માટે, ભોગ ભોગવવા માટે અલગ અલગ ઇન્દ્રિયોની તૃપ્તિ કરવા માટે આપણે જો મગજમાં ચિંતન કરીએ છીએ તો શું થાય છે? વ્યક્તિ તેના પ્રત્યે આસક્તિ ઉત્પન્ન કરે છે કે નહીં મને તો એ જોઈએ જ છે. નાના બાળકોમાં આપણે જોતા હોઈએ છીએ જીદ પકડીને બેસી જાય એ મને તો એ જ જોઈએ છે. આ એક સમજાવી રહ્યા છે. અને આવી આસક્તિમાંથી વાસનાનો વિકાસ થાય છે. તો આ બહુ સમજવા જેવું છે. જ્યારે તમે તમારા મગજમાં કોઈ પણ ઇન્દ્રિય તૃપ્તિના સાધનોનું જ્યારે તમે ચિંતન કરશો તો એ તમને એટ્રેક્ટ કરશે અને તમે ઘડે એનો જ વિચાર કરશો. તમે પછી કહેશો ને મને આમાંથી બહાર નીકળવું છે, નહીં નીકળી શકો. ટ્રાય કરી લેજો. તમે એકવાર જો ચિંતન કરવાનું સ્ટાર્ટ કર્યું તો તમે કન્ટિન્યુઅસ એનો વિચાર કર્યા કરશો અને એ શું કરશે પછી એ તમને હજી સપોર્ટ કરશે. તમે વિચાર કરશો એટલે મન શું કરશે? મન સુધી પહોંચાડશે. તમે મગજમાં વિચાર કરો છો એ ધીરે ધીરે શું કરશે? તમારા મન પર પહોંચે. મન કે તને જોઈએ છે, ચાલ હું તને સપોર્ટ કરું છું. પછી તમે ચાલુ થઈ જશો બધી બાબતો કરવા. પૈસા જોઈએ છે, ચાલ ખોટા રસ્તે તો ખોટા રસ્તે જોઈએ છે ને એટલે ચાલ, પણ તમે ખોટા કામ કરશો. અને જ્યારે તમારા મન જેવું નહીં થાય, જ્યારે તમારા મનના વિપરીત પરિસ્થિતિ થશે તો શું થાય છે? તો કે વાસનામાંથી ક્રોધ ઉત્પન્ન થાય છે. શું થાય છે? ક્રોધ ઉત્પન્ન થાય છે. અને જ્યારે ક્રોધ ઉત્પન્ન થાય છે ને ત્યારે ડાયરેક્ટ બધું પૂરું થઈ જાય છે. કેવી રીતે પૂરું થાય છે ને એ પણ સમજીએ. તો કે છે ક્રોધાત ભવતિ सम्मोह स्मृति विभ्रम स्मृति भ्रंशात बुद्धिनाशात प्रणश्यति. શું કે છે કે જ્યારે તમને ક્રોધ આવી જાય છે, ક્રોધ ક્યારે આવે છે? જ્યારે મનના ઓપોઝિટ આપણું કોઈ કર્મ થાય છે. એટલે મન જેવું નથી થતું ને તરત ગુસ્સો આવે. અને ગુસ્સો આવે એટલે શું થાય? તો કે સંપૂર્ણ ભ્રમણા ઉત્પન્ન થાય. ગુસ્સામાં હોઈએ આપણે, ન બોલવા જેવા વેણ બોલી જતા હોઈએ, ન કરવા જેવા કર્મ કરી જતા હોઈએ. ગુસ્સામાં તો કંટ્રોલ ન હોય પોતા પર, ના મન પર હોય ના શરીર પર હોય. ગુસ્સો વસ્તુ જ એવી છે કે કોઈ ઉપર કંટ્રોલ ન રહે. એનાથી શું થાય? જ્યારે આપણે ગુસ્સામાં હોય તો આપણી સ્મૃતિ શું કરી રહ્યા છે, આપણે કોણ છે ને બધું ભૂલી જઈએ છીએ.
અને શું થાય છે? બુદ્ધિ ખોવાઈ જાય છે. અને જ્યારે બુદ્ધિ ખોવાઈ જાય છે તો કે છે ને વિનાશકાલે વિપરીત બુદ્ધિ. તો શું થાય છે? જ્યારે બુદ્ધિ ખોવાઈ જાય છે, જ્યારે બુદ્ધિ કામ કરવાનું બંધ કરી દે છે, ત્યારે આપણે કહીએ ને કે આપણું નુકસાન કરી લેતા હોય છે, આપણું પતન કરી લેતા હોઈએ છીએ. એ અહીંયા સમજાય છે કે ક્રોધમાંથી સંપૂર્ણ ભ્રમણા ઉત્પન્ન થાય છે અને ભ્રમણામાંથી સ્મૃતિ જાય છે. અને જ્યારે સ્મૃતિ ભ્રમિત થઈ જાય છે ત્યારે બુદ્ધિ ખોવાઈ જાય છે અને બુદ્ધિ ખોવાઈ જાય છે ત્યારે આપણે ફરીથી સંસારના કૂપમાં પડી જઈએ છીએ. એટલે પતન તરફ આપણે આપણું તૈયારી કરતા હોઈએ છીએ, આપણે પતન તરફ આગળ વધી રહ્યા હોઈએ છીએ. આ બાબત બહુ મહત્વની છે. આપણા મન ઉપર, આપણા ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ રાખવાની વાત કરી રહ્યા છે અહીંયા. જ્યારે તમે પોતાના મન અને ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ રાખતા શીખી જશો તો તમને ક્રોધ આવવાનું બંધ થઈ જશે. તમને કોઈ જ મનુષ્ય દ્વારા તમને ક્રોધિત કરી શકાશે નહીં. તમને સામેવાળો કેટલું પણ બોલશે તો પણ તમને ગુસ્સો આવશે નહીં. તો જેનામાં આ ક્વોલિટી હોય કે એને બહુ જલ્દી ગુસ્સો આવી જાય છે, ગુસ્સા ઉપર કાબુ નથી રહેતો, એની માટેને આ 2 પોઈન્ટ મહત્વના છે, નોટ ડાઉન કરવાના, કે ઇન્દ્રિય અને મન ઉપર કંટ્રોલ રાખવાનો છે. જ્યારે તમે ઇન્દ્રિય અને મન ઉપર કંટ્રોલ રાખશો તો તમને આ ક્રોધમાંથી બચી જશો. અને આપણાથી ભૂલ ક્યારે થાય છે ખબર છે? ક્રોધમાં હોય ને ત્યારે જ સૌથી મોટી ભૂલ થઈ જાય કે આપણે ન કરવા જેવી બાબતો કરી નાખી છે. અને પછી જ્યારે ક્રોધ શાંત થાય ને, જો ઘણા લોકો સાથે એવું થતું હશે, ગુસ્સામાં ઘણું બધું બોલી જાય અને પછી જ્યારે ગુસ્સો શાંત થઈ જાય પછી એમ થાય, અરે મારે આમ નહોતું બોલવું જોઈએ, હું કંઈક વધારે જ બોલી ગયો, અથવા તો હું કંઈક વધારે જ બોલી ગયો. આપણને એવું થાય ને મનમાં, પછી આપણે જ આપણા મનને ખાતા હોઈએ કે યાર મારાથી ભૂલ થઈ ગઈ. એકવાર મોઢામાંથી નીકળી ગયા વેણ પછી તો પાછી તો લઈ શકાય. આપણે કહીએ છીએ ને કે મનુષ્યને એકવાર મારેલું હોય એ ભૂલાઈ જાય, પણ જે વેદના થયેલી હોય એ નથી ભૂલાતી. તો એ અહીંયા સમજમાં આવે છે આપણને કે આપણું પતન કેવી રીતે કરી લે છે? ક્રોધમાં આવીને. તો ક્રોધ આવવા ન દેવો હોય તો એની માટેની આ ક્વોલિટી છે કે તમારા ઇન્દ્રિય અને મન ઉપર કંટ્રોલ રાખવો જરૂરી છે. આગળના અધ્યાયોમાં આપણને એ પણ સમજાવશે કે ઇન્દ્રિય અને મન ઉપર કંટ્રોલ કેવી રીતે રાખતા આવડે છે. ઇન્દ્રિયના પદાર્થોનું જોડાણ કેવી રીતે છે આપણે એ સમજીએ. તો જો જ્યારે આપણે કોઈ પણ ઇન્દ્રિય વિશે ચર્ચા કરીએ છીએ ઇન્દ્રિય તૃપ્તિ માટે, ફોર એક્ઝામ્પલ મને આ ભાવે છે તો મને ખાવું છે, મને ઓલી ગાડી પસંદ છે. ખાસ કરીને યુવાઓ માટે આપણે 2 મિનિટ ચર્ચા કરી લઈએ કે જ્યારે એ લોકો એને પ્રેમ સમજીને બેસે છે અને એમાં જ્યારે આસક્ત થઈ જાય છે અને પછી જ્યારે મળતું નથી તો એમની સાથે જે સિચ્યુએશન થાય છે, જે ડિપ્રેશનમાં જાય છે, એ અહીંયા સમજવા જેવું છે કે કોઈ દિવસે એવી રીતે વધારે ચિંતન કરવાનું નથી. જે ભગવાને આપણને આપેલું છે એનો આપણે સદુપયોગ કરવાનો છે, ના કે એનો આપણે દુરુપયોગ કરવાનો છે. જ્યારે આપણે એનું સતત ચિંતન કરીએ છીએ તો મન, બુદ્ધિ બધા એક થઈને એની પાછળ લાગી જાય છે કે નહીં તને જોઈએ છે, તને જોઈએ છે, ચલ, તને જોઈએ છે, ચલ. પછી આપણે કન્ટિન્યુઅસ એના જ વિચાર કરીએ છીએ અને એના વિચાર કરવાથી શું થાય છે? વાસના ઉત્પન્ન થાય છે. વાસના ઉત્પન્ન થાય છે. જ્યારે પછી વાસના ઉત્પન્ન થઈ ગયા પછી શું થાય છે? આપણને મન જેવું ન થયું, આપણા મનના વિપરીત પરિસ્થિતિ ગઈ કે આપણને તરત ગુસ્સો આવી જાય છે, ક્રોધ તૈયાર થાય છે. અને ક્રોધ આવ્યો એટલે આપણું પતન નિશ્ચિત સમજવાનું. કેમ? તો ક્રોધ આવે એટલે ભ્રમણા, એટલે આપણી બુદ્ધિ કામ કરવાનું બંધ કરી દે છે અને પછી મૂંઝવણમાં આવી જઈએ આપણે કે શું કરવાનું શું નહીં, આપણને ખબર પડતી નથી અને બુદ્ધિની ખોટ થાય એટલે શું થાય છે? તો આપણું પતન થઈ જાય છે. અહીંયા સુધી સમજાણું છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. તો અર્જુનના વિલાપો માટેના કૃષ્ણના ઉકેલો આપણે જોયા. કરુણા 2.11 થી 30મા શ્લોકમાં કે આપણે શરીર નથી, આપણે કોણ છીએ? હરે કૃષ્ણ, આપણે આત્મા છીએ, કોઈ આનંદ નથી. 2.31 થી 2.37માં આપણે જોયું સ્વર્ગ કે રાજ્ય છે ને, કે આપણે આપણું કર્તવ્ય કર્મ કરવાનું છે, નથી ભાગવાનું નથી. ભગવાને આપણને ઓપ્શન આપીને રાખેલો છે કે તું જો કર્તવ્ય કર્મ કરીશ તો તને 2 જગ્યાએ લાભ છે. આપણી માટે પણ એ મહત્વનું છે. આપણને પણ કીધું છે જો તું તારું કર્તવ્ય કર્મ કરીશ ને તો 2 બાબત થશે. એક તો તું સીધો મારા ધામમાં આવી જઈશ, ગોલોક વૃંદાવનમાં, કાં તો તને આ બધું જે જોઈએ છે બધું તને મળી જશે. એ આગળ આપણને ભગવાન ક્લિયર કરશે ધીરે ધીરે. અત્યારે એક સાથે જ બધું જ્ઞાન આપી દેશે ને તો આપણને કન્ફ્યુઝન થશે કે આમાંથી શું લેવું અને કેવી રીતે લેવું. એટલે ભગવાને બધું સ્ટેપ બાય સ્ટેપ આપેલું છે. આગળ છે પાપનો ભય, ભક્તિ પ્રવૃત્તિ આપણે જોયું. નેહા વિક્રમના આસુસ્તિ પ્રત્યવાયોન વિદ્યતે સ્વલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. કે જ્યારે આપણે કોઈ પણ ભક્તિવાળી પ્રવૃત્તિ કરીએ છીએ, જ્યારે ભગવાનના રિલેટેડ કોઈ પણ આપણે કર્મ કરીએ છીએ તેમાં કોઈ પ્રકારનું પાપ હોતું નથી. કૌટુંબિક પરંપરાનો નાશ, વર્ણાશંકરને રોકવા માટે એક આદર્શ બનવું જોઈએ. આપણને બધાને ખબર છે શું ખોટું થાય છે શું નહીં, તો એ બધું સમજવું જોઈએ. આપણને સમજાયા પછી આપણે બીજાને સમજાવી શકશું, બરાબર ને? અને અનિર્ણયતા, તો દ્રઢ નિશ્ચયની સાથે પ્રભુની સેવા કરવી. આ જ્યારે આપણે પ્રભુની સેવા કરીએ છીએ તો શું શું આપણામાં ક્વોલિટી આવે છે? તો જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ તો સૌથી પહેલું આપણા મન ઉપર કંટ્રોલ આવી જાય છે. અને આ જ બહુ મહત્વનો પાર્ટ છે આપણા જીવનનો કે મન ઉપર કંટ્રોલ. તમે આગળના અધ્યાયોમાં પણ જશો ને તમને મનના વિશે જ કહેશે કે
કે મન ઉપર કંટ્રોલ કરો, મન ઉપર કંટ્રોલ કરો. શું કામ મન ઉપર કંટ્રોલ કરો? કે બધું જે નિર્ણય લેવાની ક્ષમતા છે ને આ બધી મન ઉપરથી જ થાય છે. કારણ તમારું મન વિચાર કરવા, એકવાર મને કોન્ટેક્ટ કર્યો ને બુદ્ધિને, એટલે બુદ્ધિ શું કરે છે? સતત ચિંતન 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 ચિંતન, પછી બસ તમે એક જ વાત પર ચિંતન કરશો એટલે એ બધું એકબીજાને ખેંચશે કે હા ચાલ આજ કરવું છે, આજ કરવું છે, આજ કરવું છે. અને પછી તમે જે કરશો એનું રિઝલ્ટ પછી તમારી સામે હોય છે. એટલે મન ઉપર કંટ્રોલ રાખવો બહુ જરૂરી છે. તો એના પર કંટ્રોલ રાખવા શું કરવું જોઈએ? તો કે પ્રભુની નિત્ય સેવા કરવી જોઈએ. એટલે એવું નથી કે સવારે ઉઠીને ખાલી ભગવાનની જ સેવા કર્યા કર, એવું નથી કહેતા ભગવાન અહીંયા કે તું તારા કામ ધંધા છોડી દે ને મારી જ સેવા કર. ભગવાન એવું કહેતા નથી અહીંયા. ભગવાન શું કહે છે? તારી પાસે જે પણ સમય છે એનો સદુપયોગ કર. શું કહે છે? તારી પાસે જે પણ સમય મળી રહ્યો છે તને, તું એનો સદુપયોગ કર. આપણે શું કરતા હોઈએ છીએ? આપણે સવારે ઉઠતાની સાથે મોબાઈલ લઈએ છીએ અને ચાલુ થઈ જઈએ છીએ. એ સદુપયોગ નથી, એ દુરુપયોગ છે. આપણા બુદ્ધિ ઉપર પરિણામ કરે છે. તમને હજી એક નાનું ઉદાહરણ આપું. તમે સવારે જ્યારે ઉઠતા હો અને તમે એકાદું ગીત તમે સાંભળી લીધું હોય તો તમે આખો દિવસે ગુણગુણ ગુણગુણ કરતા હશો. યાદ છે તમને? આખો દિવસ તમને યાદ રહે. તમે કાંઈ બી કામ કરતા હો ને તો બી તમે મનમાં ચાલુ હોય. તો એનાથી શું લાભ થવાનો છે? તમને નથી થવાનો. પણ એની જ જગ્યાએ જો તમે સવારે ઉઠી ને મંગળા આરતી કરી લીધી, અટેન્ડ મંગળા આરતી સાંભળી લીધી, નરસિંહ આરતી સાંભળી લીધી, કે તુલસી મહારાણીની જે સ્તુતિ છે એ સાંભળી લીધી તમે, તો તમે વિચાર કરો તમે આખા દિવસમાં ભગવાનનું કેટલી વાર નામ લઈ લેશો? તમને પણ ખબર નહીં હોય. કાઉન્ટિંગ કરવા જશું તો તમને બી ખબર નહીં હોય કે તમે આખા દિવસમાં ભગવાનનું કેટલી વાર નામ લઈ લેશો. આ એક પ્રકારની પ્રભુની સેવા જ છે, એક પ્રકારની ભક્તિ જ છે. અને જ્યારે તમે આવી રીતે કરશો તો એનો તમારા માઇન્ડ ઉપર શું અસર થાય છે ને તમે પોતે જોજો. અને તમે પોતે કહેશો કે હવે મારું મન શાંત થઈ ગયું છે. પહેલા હું બહુ આમ અડચણમાં હતો, કે અડચણ અનુભવ કરતો હતો કે કરતી હતી, પણ હવે મને એવી અડચણ અનુભવ થતો નથી. હવે મારી નિર્ણય લેવાની ક્ષમતા પણ વધી ગઈ છે. આ તમારો પોતાનો આન્સર હશે. તો અહીંયા સુધી તમને બધું સમજાણું છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, લાઈવ સ્ટોપ કરવાનું છે. હા હા, તો આપણો આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. તમે બધા મને શાંતિપૂર્વક સાંભળ્યો એટલે તમારા બધાનો હું ખૂબ ખૂબ આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.